गुड इवनिंग फ्रेंड्स, एकाउंटनी अंदर पहलो भाग सातमू चेप्टर रोकड़मेळ अने एना प्रकार एनी आपणे चर्चा करता था। सादो रोकड़मेळ, पहला तो रोकड़मेळनी आपणे थोड़ी थियरी जोई कि रोकड़मेळ कोने कहेवाय, रोकड़ व्यवहारोने लखवा माटे जेम पेटानो तैयार थाय एने रोकड़मेळ कहेवाय। बराबर, रोकड़मेळमां मात्र रोकड़ व्यवहार ज लखाय छे। रोकड़मेळ जे छे ई आम नोंध अने रोकड़ खातुं आ बन्नेनी गरज सारे छे। एना प्रकारनी अंदर सादो रोकड़मेळ, तो सादा रोकड़मेळना दाखला आपणे जोई लीधा। बराबर, पछी खानावाળો રોકડમેળ, ખાનાવાળામાં બે ખાનાવાળો અને બે ખાનાવાળામાં એક રોકડ અને વટાવના ખાનાવાળો રોકડમેળ। બરાબર, એ આપણે જોતા હતા નિયમ આપણો, રોકડ આવે તો ઉધાર બાજુ એન્ટ્રી થાય અને રોકડ જતી હોય તો જમા બાજુ। એક મેં એક્સ્ટ્રા દાખલો તમને આપ્યો હતો ગણવા માટે। બરાબર, બધાને ગણાઈ ગયો હશે, છેલ્લે આપણે એને એવું લાગે તો સોલ્વ કરાવી દેશું। બરાબર, અત્યારે ઉદાહરણ નંબર 2, પેજ નંબર 161, ટેક્સ્ટબુકમાં પેજ નંબર 161 આપણે જે ગણવાનું છે એ રોકડ અને વટાવના ખાનાવાળો, રોકડ અને વટાવના ખાનાવાળો રોકડમેળ। બરાબર, કોઈને કદાચ હજી પણ કાંઈ પણ રોકડને વટાવમાં તકલીફ હોય, બરાબર, તો એનું સોલ્યુશન થઈ જાય, પછી એના પછીનું સ્ટેપ ગણશું। તો ઉદાહરણ નંબર 2 માં આવી જાઓ। ઉદાહરણ 2 ટેક્સ્ટબુકની અંદર પેજ નંબર 161 ઉપર છે, નીચેના વ્યવહારો પરથી ગિરીશભાઈનો બે ખાનાવાળો, બે ખાનામાં કયા ખાના લેવાના છે એ પણ એને કીધું છે, રોકડ અને વટાવના ખાનાવાળો રોકડમેળ તૈયાર કરો। તો આપણે ગિરીશભાઈના ચોપડે, આપણે એવી રીતે લખીએ કે ગિરીશભાઈના ચોપડે શ્રી ગિરીશભાઈના ચોપડે જાન્યુઆરી માર્ચ મહિનો છે ને સોરી માર્ચ માસનો રોકડ અને વટાવના ખાનાવાળો રોકડમેળ। બરાબર, આ રીતનું આપણું હેડિંગ આવશે। ગિરીશભાઈના ચોપડે આપણે બનાવવાનું છે, તો ખાનાની અંદર વાત કરી તો કયા કયા ખાના આવશે, સૌથી પહેલું ખાનું તારીખ, બરાબર, અને શું બોલાય ઉધાર બાજુ વિગત અથવા તેને આપણે આઈ કહી છી, પછી પહોંચ નંબર, ખાપા રકમના કેટલા ખાના આવશે, બે, એક રોકડનું અને એક વટાવનું, તો એક રોકડ અને બીજું ખાનું જે છે એ વટાવ। બરાબર, અહીંયા જે વટાવ આવશે, બરાબર, એ આપેલ વટાવ હોય, ખાલી વટાવ લખો તો પણ ચાલે। બરાબર, અહીંયા ઉધાર બાજુ શું થઈ જશે, આપણી એક્ઝેક્ટ પૂરી થઈ જશે, જમા બાજુ ચાલુ થશે આની આ જ વસ્તુ, તારીખ આઈની જગ્યાએ શું આવે વિગતમાં, વ્યય, ખાલી વ્યય લખો તો પણ ચાલશે। બરાબર, પછી વાઉચર નંબર, ખાપા રકમ, રકમના અહીંયા બે ખાના આવશે આમાં પણ, રોકડ અને અહીંયા જે આવશે એ છે મળેલ વટાવ। બરાબર, આટલા ખાના આવશે અને કઈ બાજુ કહેવાય, તો કે ભાઈ આને જમા કહેવાય, આ બાજુ ડાબી બાજુ ઉધાર છે અને આ બાજુ જમા છે। શરૂઆતની રોકડ શિલક, શરૂઆતની રોકડ શિલક એટલે બાકી આગળ લાવ્યા કઈ બાજુ આવે યાદ આવતું હોય તો, કઈ બાજુ, ઉધાર બાજુ। શરૂઆતની રોકડ શિલક 2015 માર્ચ 1, તો અહીંયા આપણે આવી રીતે લખીએ કે 2015 માર્ચ 1 બાકી આગળ લાવ્યા, અથવા તેને શું કહેવાય, બા આ લાવ્યા, અને
रकम आवशे 8000 रुपया। एना पछी 6000 नो माल 10% वेपारी वटावे खरीदियो, 6000 नो माल 10% वेपारी वटावे खरीदियो। पहला ये विचारो, खरीदियो खरीदियो तो रोकड़ आवे के जाए? जाए। जाए तो कई बाजू? जमा बाजू। 2015 मार्च तारीख छे अपनी पास 4, खरीद खाते केटला रुपया नो माल छे? तो 6000 नो माल छे, मां 10% वेपारी वटाव, 6000 माथी 10% बात करू એટલે કેટલા વધશે? 5400 રૂપિયા, બરાબર। અહીંયા 5400, જો રોકડ વટાવ હોત તો 600 લખેત, પણ વેપારી વટાવ છે એટલે અહીંયા લખાય નહીં। ઓકે, એના પછી પ્રવીણને 3000નો માલ રોકડેથી 5% રોકડ વટાવે વેચ્યો। પ્રવીણને રૂપિયા 3000નો માલ 5% રોકડેથી 5% રોકડ વટાવે વેચ્યો, તો વેચ્યો વેચ્યો એટલે રોકડ આવે કે જાય? આવે। આવે તો કઈ બાજુ? ઉધાર બાજુ। તારીખ 7, નામ કોનું આવે? વેચાણ ખાતે જ આવે, આ ખાસ ધ્યાન રાખજો, નકર ખોટું પડે। માલ કેટલા રૂપિયાનો હતો? તો 3000નો માલ હતો, 3000માંથી 5% બાદ કરો એટલે 150 રૂપિયા જાય, એટલે 2850 રૂપિયા। અને રોકડ વટાવ છે એટલે 150 રૂપિયા લખવા પડે, વેપારી વટાવ હોત તો લખેત નહીં। ક્લિયર? એના પછીની તારીખ 10 તારીખ, 4000નો માલ 10% વેપારી વટાવે અને 5% રોકડ વટાવે, રોકડેથી વેચ્યો, બરાબર। આ આપણે આગળ પણ ચર્ચા થઈ ગઈ, શું કરવાનું પહેલું જ કામ, પહેલા દી વિચારો, ખરીદું કે વેચો? વેચ્યો। રોકડ આવે કે જાય? આવે। આવે તો ઉધાર, પહેલાં અહીંયા સુધીની એન્ટ્રી કરી નાખો, હાલો ઉધાર બાજુ તારીખ કઈ છે આપણી પાસે? 10, તો 10 તારીખ વેચાણ ખાતે, બરાબર। હવે વાત આવી રકમની, તો કેટલા રૂપિયાનો માલ છે? તો 4000નો માલ છે, એમાંથી 10% વેપારી વટાવ પહેલાં બાદ જ કરી નાખે, એટલે વધ્યા કેટલા? 3600 રૂપિયા। ઓકે, તો 3600 રૂપિયાની હવે વાત કરવાની, તો 3600ના 5% એટલે 180 રૂપિયા, તો 180 રૂપિયા શું થયો? વટાવ, બરાબર। અને 3600માંથી 5% તમે બાદ કરી નાખો એટલે તમારી પાસે 3420 રૂપિયા વધે, કેટલા વધશે? 3420, એ અહીંયા લખી નાખો, બરાબર। કેવી રીતે આની ગણતરી કરી? જો 4000 હતા, બરાબર, એમાંથી 10% પહેલાં વેપારી વટાવ બાદ કર્યો, કોઈ વર્કિંગ નોટ કરવી હોય તેની માટે, વધ્યા કેટલા? 3600, એને ગુણ્યા 5% એટલે 180 રૂપિયા, આ શું થયું? રોકડ વટાવ, બરાબર। એટલે અહીંયા વધશે 3420 રૂપિયા, આ રોકડા, તો 3420 રૂપિયા રોકડામાં, 180 રૂપિયા વટાવમાં, વેપારી વટાવની નોંધ થાય નહીં, બરાબર। આ વર્કિંગ નોટની વાત છે। ઓકે, એના પછીનો વ્યવહાર, હવે એના પછી કઈ તારીખ આવશે? 12 તારીખ, ગોપાલ ફર્નિચર માર્ટમાંથી 5000નું ફર્નિચર ખરીદ્યું, પહેલાં શાંતિથી વિચારજો, ગોપાલ ફર્નિચર માર્ટમાંથી ફર્નિચર ખરીદ્યું, એવું કીધું કે રોકડેથી ખરીદ્યું, ચેકથી ખરીદ્યું નહીં, ખાલી ગોપાલ ફર્નિચરનું જ નામ છે, એટલે ખાસ ધ્યાન રાખજો, આ વ્યવહાર જે છે, વ્યવહાર એ ઉધાર વ્યવહાર છે। કેવો વ્યવહાર છે? ઉધાર। ગોપાલ ફર્નિચર માર્ટમાંથી ફર્નિચર ખરીદ્યું, એવું કીધું હોત કે રોકડેથી ખરીદ્યું તો વાત બરાબર છે, બરાબર। ગોપાલ ફર્નિચર માર્ટમાંથી ફર્નિચર ખરીદ્યું એટલે વ્યવહાર કેવો થઈ ગયો? ઉધાર, અને ઉધાર વ્યવહારની કોઈ દી નોંધ થાય નહીં, નીચે આપણે નોંધ કરીને ફરજિયાત લખવું પડે, બરાબર। અહીંયા આપણે નીચે લખશું, છેલ્લે લખી દઈશ કે તારીખ 12 તારીખ, આ વ્યવહાર કેવો છે? ઉધાર વ્યવહાર છે એટલે એની નોંધ થશે નહીં। રોકડ મેળ છે, માત્ર ને માત્ર કયા વ્યવહારની નોંધ થાય? રોકડ વ્યવહારની, અહીંયા ચોકડી માર દો એક, કે 12 તારીખના વ્યવહારની નોંધ થશે નહીં। 15 તારીખે વિષ્ણુને 1020ના હિસાબ પેટે ચૂકતે હિસાબે 1000 ચૂકવી આપ્યા, ચૂકવી આપ્યા, રોકડ આવે કે જાય? જાય। જાય તો જમા બાજુ, તારીખ છે આપણી પાસે 15 તારીખ, વિષ્ણુ ખાતે કેટલા આપ્યા? તો કે ભાઈ 1000 રૂપિયા આપ્યા અને 20 રૂપિયા આપણને શું મળ્યો? વટાવ,
ઓકે, એના પછી સોળ તારીખ કમિશનના રૂપિયા 900 ચૂકવી આપ્યા. કમિશનના રૂપિયા 900 ચૂકવ્યા. ચૂકવ્યા તો કઈ બાજુ? જમા બાજુ. સોળ તારીખ કમિશન ખાતે 900. ઓકે. 18 તારીખ કમલેશ પાસેથી લેણા 1560 ના હિસાબ પેટે 1500 રોકડા મળ્યા. મળ્યા એટલે શું થાય? રોકડ આવે. આવે તો ઉધાર બાજુ. તારીખ 18 કમલેશ ખાતે કેટલા રૂપિયા? તો 1500 રૂપિયા મળ્યા અને 60 રૂપિયા વટાવ. 20 તારીખ પગારના 2000 અને મજૂરીના 400 ચૂકવી આપ્યા. ચૂકવી આપ્યા પાછા ક્યાં વયા જશું? જમા બાજુ. તારીખ 20 બે અલગ અલગ છે. પગારના 2000 તો તમે રીતે લખી શકો, પગાર ખાતે રોકડના ખાનામાં 2000 અને એ જ તારીખે તમે મજૂરીના 400 ચૂકવા છે. પાછા 20 તારીખ મજૂરી ખાતે 400 રૂપિયા. બરાબર. એના પછી 23 તારીખ વિશ્વ પાસેથી 2000નો માલ 10% વેપારી વટાવે અને 10% રોકડ વટાવે. રોકડેથી ખરીદ્યો. હમણાં આવ્યું એવું જ વાત છે. ખરીદ્યો છે. ખરીદ્યો છે પહેલાં કઈ બાજુ લખું? જમા બાજુ. તારીખ 23 ખરીદ ખાતે કેટલા રૂપિયાનો માલ છે? 2000. તો સૌથી પહેલું કામ શું કરવાનું? 2000માંથી 10% બાદ કરી નાખો. વેપારી વટાવ વધ્યા કેટલા? 1800. 1800ના 10% કરો. 1800ના 10% એટલે કેટલા થાય? 180 રૂપિયા. તો અહીંયા 180 વટાવમાં આવી ગયા રોકડ વટાવના. 1800માંથી 180 રૂપિયા આપણે બાદ કર્યા એટલે 1620 રૂપિયા આપણી માટે અહીંયા આવી જાય. ગણતરી કેવી રીતે થઈ હજી એક વખત સમજાવી દઉં. તો 2000 રૂપિયા હતા બરાબર, એમાંથી પહેલાં 10% વેપારી વટાવ મેં બાદ કર્યો. તો ઓલું મેં તમને એમને એમ શીખવાડ્યું હતું હવે આ વસ્તુ છે. તો વધ્યા કેટલા? 1800. ખરીદ કિંમત કેટલી ગણાય? 1800 રૂપિયા. એના 10% એને ગુણ્યા 10% એટલે 180 રૂપિયા. આ રોકડ વટાવ. 1800માંથી 180 જાય, 1620 રૂપિયા. આ શું થયું? રોકડા. આ બેની નોંધ થાય, આની નોંધ થાય નહીં. તો રોકડમાં 1620 અને વટાવમાં 180 રૂપિયા. આ આપણી વર્કિંગ નોટ કહેવાય. એના પછીનો વ્યવહાર છવ્વીસ તારીખ ધંધામાં રોકડા લાવ્યા 4000. રોકડા લાવ્યા. લાવ્યા એટલે એને શું કહેવાય? મૂડી. રોકડ આવે. છવ્વીસ તારીખ મૂડી ખાતે કેટલા રૂપિયા આવશે? મૂડી ખાતે 4000 રૂપિયા. પછી 28 તારીખ મહેશ્વરી એન્જિનિયરિંગમાંથી 8000નું યંત્ર ખરીદ્યું, જે પૈકી 5000 ચૂકવી આપ્યા અને બાકીના નાણાં 1 માસ પછી ચૂકવવાના છે. તો 1 માસ પછી ચૂકવવાના છે એનું કંઈ કરાય નહીં. ખાલી કેટલા રૂપિયાની નોંધ કરવી પડે? 5000ની. તો આપણે શું લીધું છે? યંત્ર લીધું છે. તો અહીંયા તારીખ 28 યંત્ર ખાતે કેટલા રૂપિયા આપ્યા? 5000. તો ખાલી 5000ની જ નોંધ કરવાની. બરાબર. બધા વ્યવહાર શું થઈ ગયા? પૂરા થઈ ગયા. કરી આપણે બંધ. પહેલાં રોકડનું ખાતું બંધ કરી. રોકડના ખાનામાં કેવી રીતે થશે? કરો રોકડનો સરવાળો. અહીંયા રોકડનો સરવાળો કરી આપણે રોકડનો. તો 8000 હારવાર કરતા જાઓ, કેલ્ક્યુલેટરમાં હાથમાં લઈ લો. 8000 2850 3420 1500 અને 4000 એટલે ટોટલ આવશે તમારો 19770 રૂપિયા. એને આ બાજુ લઈ આવી. પહેલાં અત્યારે ખાલી રોકડની જ વાત કરી. તો 19770 રૂપિયા એમાંથી આટલા રૂપિયા બાદ કરી નાખી. તો માઇનસ 5400 1000 900 2000 400 1620 અને 5000 3450 રૂપિયા. બરાબર. આને શું કહેવાય? બાકી આગળ લઈ ગયા. કઈ તારીખ લેશું? મહિનાની છેલ્લી. એક માર્ચ મહિનો છે એટલે 31 તારીખ આવે. આનો ટોટલ કરીને અહીંયા મૂકી દેવાનો. આનો ખાલી ટોટલ જ થાય. મળેલ વટાવ કેટલો ગણાય? 200 રૂપિયા. અને આપેલ વટાવ કેટલો ગણાય? તો આ ત્રણે ત્રણનો ટોટલ 150 180 અને 60.
390 રૂપિયા. અહીંયા ને અહીંયા પૂરો કરવો હોય તો અહીંને દાખલો પૂરો થઈ જાય, હજી એક સ્ટેપ આગળ લઈ જવો હોય કદાચ તમારે તો આ બાકી જે છે એને આની નીચે અહીંયા તમે કરી શકો. 2015 માર્ચ મહિનો છે, માર્ચ પછી કયો મહિનો આવે? એપ્રિલ. 1 અહીંયા શું લખી શકાય? બાકી આગળ લાવ્યા, આની આ રકમ લખી નાખો 3450. હ આવી જાય, લખવું હોય તો લખી શકાય. ગણી લો આ દાખલો. હવે જો આની અંદર એક નોંધ બાકી છે આપણે, બરાબર. આની નીચે તમે એક નોંધ કરીને લખી શકો કે આ વ્યવહારની નોંધ કરવી ફરજિયાત હોય છે, બરાબર. અહીંયા આપણો જે રોકડમેળ પૂરો થઈ જાય છે એની નીચે, બરાબર, નકર એના માર્ક કપાયો, એ ખાસ ધ્યાન રાખજો. આપણો રોકડમેળ અહીંયા પૂરો થઈ ગયો, બરાબર, એની નીચે તમે નોંધ કરીને લખી શકો કે નોંધ એમાં 2015 માર્ચ 12 તારીખ, કયો કઈ તારીખ? 12. આ વ્યવહારની નોંધ નહીં થાય. શું કામ? કે ભાઈ આ વ્યવહાર ઉધાર વ્યવહાર હોવાથી તેની નોંધ થશે નહીં, બરાબર. જે વ્યવહારની નોંધ ન થતી હોય એ વ્યવહાર અહીંયા લખવો પડે. ઓકે, અહીંયા રોકડ અને વટાવના ખાનાવાળો રોકડમેળ જે છે આપણે પૂરો થાય, રોકડ અને વટાવના ખાનાવાળો. હવે રોકડ અને બેંકના ખાનાવાળા રોકડમેળની વાત કરી, ફોટો પડ્યો છેલ્લા લેક્ચરે, એક્સ્ટ્રા દાખલો આપ્યો હતો એનો ફોટો પડ્યો, સોલ્વ કરાવ. જો હવે રોકડ અને બેંકના ખાનાવાળો રોકડમેળ, બરાબર, એ ગણતા પહેલાં મેં તમને એક એક્સ્ટ્રા દાખલો આપ્યો હતો, ગણેલો હોય એ લોકો ચેક કરી લો, હું ખાલી એની એન્ટ્રી બોલી જઉં છું તમને, ખાલી ચેક કરતા જાઓ, બરાબર. સૌથી પહેલાં તમારું હેડિંગ જે છે જ્વલિતનો એપ્રિલ માસનો રોકડ અને વટાવના ખાનાવાળો રોકડમેળ આવે, એમાં શરૂઆતની રોકડ શિલક જે છે એ 3 લાખ રૂપિયા અહીંયા આવે, બાકી આગળ લાવ્યા 3 લાખ રૂપિયા અહીંયા આવશે, બાકી આગળ લાવ્યા 3 લાખ. જેને સાચું હોય એ આમ ટીક કરતા જજો. 3 લાખ રૂપિયા. 4 તારીખ 40,000 નો માલ 10% વેપારી વટાવે રોકડેથી વેચ્યો. 40,000 નો માલ 10% વેપારી વટાવે રોકડેથી વેચ્યો. અહીંયા વેચાણ ખાતે આવે, અહીંયા વેચાણ ખાતે, બરાબર, વેપારી વટાવ છે એટલે એની નોંધ ન થાય. અહીંયા 36,000 રૂપિયા આવશે, અહીંયા 3 લાખ અને અહીંયા 36,000 રૂપિયા. 30,000 નો માલ 10% રોકડ વટાવે રોકડેથી ખરીદ્યો છે, બરાબર, એની નોંધ અહીંયા થશે ખરીદ ખાતે, બરાબર. 30,000માં 10% બાદ કરો એટલે 27,000 અહીંયા આવશે અને 3,000 રૂપિયા મળેલ વટાવમાં આવશે. 27,000 અહીંયા અને 3,000 અહીંયા, ચેક કરતા જજો, બરાબર. રામને 1300ના દેવા પેટે 1000 રોકડા ચૂકવી આપ્યા. ચૂકવી આપ્યા એટલે એની પણ જમા બાજુ અહીંયા વિષ્ણુની જગ્યાએ નામ કોનું આવે? રામ. અહીંયા 1000 અને અહીંયા 300 રૂપિયા. અજય પાસેથી 1600ના લેણા પેટે 1500 રોકડા મળ્યા, તો એ તમારે અહીંયા કમલેશ જે છે એની જગ્યાએ અહીંયા આવી જાય અજય ખાતે, અહીંયા 1500 રૂપિયા અને અહીંયા 100 રૂપિયા. અને ખાતું બંધ કરી નાખો એટલે તમને રોકડ શિલક મળી જાય. જો આ તમને દાખલો મેં સોલ્વ કરાયો, ચેક કરી લેજો, ગણેલો હોય એ લોકોએ, બરાબર. છે કોઈની પાસે કેટલી રોકડ શિલક કેટલી આવી એની અંદર કહો તો? રોકડ અને બેંકના ખાનાવાળો રોકડમેળ, આની આ જ પ્રોસેસ રહેશે પણ થોડુંક ફેરફાર થશે. હવે ખાલી રોકડની જ બાકી નહીં આવે, હવે કોની બાકી આવશે? સાથે સાથે બેંકની પણ આવશે.
જે વસ્તુ રોકડ માટે લાગુ પડશે એ જ વસ્તુ બેંક માટે લાગુ પડે. અત્યારે આપણે જે શીખવાનું છે એ છે રોકડ અને બેંકના ખાનાવાળો રોકડ મેળ. એમાં બે બાબત એક શીખવા જેવી છે, ખાસ ધ્યાન રાખજો. શરૂઆતની રોકડ શિલ્લક, શરૂઆતની બેંક શિલ્લક હોય, શરૂઆતની બેંક શિલ્લક હોય બરાબર, તો એ ઉધાર બાજુ આવે. કઈ બાજુ આવશે? જેમ કેમ રોકડ શિલ્લક ઉધાર બાજુ આવતી હતી એમ બેંક શિલ્લક હોય તો ઉધાર બાજુ આવે. બાકી આગળ લાવ્યા તરીકે કેવી રીતે, એમાં બાકી આગળ લાવ્યા જે છે એ ઉધાર બાજુ આવે. જો બેંક શિલ્લક હોય તો શું હોય, તો બેંક શિલ્લક હોય તો એની જગ્યાએ શરૂઆતનો બેંક ઓવરડ્રાફ્ટ હોય. શરૂઆતનો બેંક ઓવરડ્રાફ્ટ, બેંક ઓવરડ્રાફ્ટ જે છે એ બેંકમાં આપણું શું દર્શાવે છે, માઇનસમાં બેલેન્સ દર્શાવે. બરાબર, આપણે આપણને બેંકે છૂટ આપી હતી વધારે પૈસા લેવાની અને આપણે લીધા, તો શરૂઆતનો બેંક ઓવરડ્રાફ્ટ હોય તો એ જમા બાજુ આવે અને એ બાકી આગળ લાવ્યા તરીકે દર્શાવાય. રોકડમાં ફિક્સ હોય, શરૂઆતની રોકડ શિલ્લક હોય તો એ ફિક્સ હોય કે એ ઉધાર બાજુ જ આવે. પણ બેંકની અંદર બે વસ્તુ આવે, શિલ્લક હશે તો ઉધાર બાજુ જ આવશે, પણ ઓવરડ્રાફ્ટ હોય તો કઈ બાજુ આવે, જમા બાજુ આવે. દાખલા તરીકે તમને એવું આપું, તારીખ આપી હોય 2015 માર્ચ 1 બરાબર, આમાં આપ્યું એટલે લખ્યું શરૂઆતની રોકડ શિલ્લક 4000 અને નીચે આપ્યું છે શરૂઆતનો ઓવરડ્રાફ્ટ, શરૂઆતની બેંક શિલ્લક, હાલો ચલો પહેલાં બેંક શિલ્લક 5000. તો આમાં આ તો આપણને ખબર જ છે કે શરૂઆતની રોકડ શિલ્લક કઈ બાજુ આવે, ઉધાર બાજુ. બાકી આગળ લાવ્યા એ તો ફાઇનલ છે, પણ ઓવર બેંક શિલ્લક છે, બેંક શિલ્લક છે તો હવે નક્કી કરો, બેંક શિલ્લક હોય તો કઈ બાજુ આવે, એ પણ ઉધાર બાજુ જ આવશે. તો આ બંને રોકડ શિલ્લક એ ઉધાર બાજુ અને બેંક શિલ્લક એ કઈ બાજુ, ઉધાર બાજુ. પણ એની જગ્યાએ અહીંયા બેંક ઓવરડ્રાફ્ટ હશે, બેંક ઓવરડ્રાફ્ટ બરાબર, તો એને તમારે રોકડ શિલ્લક તો ઉધાર બાજુ જ આવશે, પણ ઓવરડ્રાફ્ટ છે તો એને કઈ બાજુ લખવો પડે, જમા બાજુ. એટલે શિલ્લક હોય બેંક શિલ્લક તો ઉધાર બાજુ, બેંક ઓવરડ્રાફ્ટ હોય તો જમા બાજુ. આમાં પણ નિયમ એ જ લાગુ પડશે, બેંક શિલ્લક વધે, સમજો, બેંક શિલ્લક વધશે તો ઉધાર બાજુ અને બેંક શિલ્લક ઘટે તો કઈ બાજુ આવે, જમા બાજુ આવે. બરાબર, દાખલા તરીકે ચેક મળે છે, ચેક મળે તો ચેક મળવાથી શું થાય, બેંક શિલ્લક વધે તો કઈ બાજુ, ઉધાર બાજુ. કોઈને ચેક આપો છો, ચેક આપો છો બરાબર, અથવા ચેકથી ચૂકવો છો તો કઈ બાજુ આવશે, જમા બાજુ. નિયમ એના એ જ, વેચાણ આ બાજુ આવશે, ખરીદી અહીંયા આવશે. એક વસ્તુ શીખવા જેવી છે, જમા ખર્ચી વ્યવહાર, આ વ્યવહારની રોકડ મેળમાં બંને બાજુ અસર થાય. જમા ખર્ચી વ્યવહાર શું છે? જમા ખર્ચી વ્યવહાર તો જે વ્યવહારની અંદર, જે વ્યવહારમાં માત્ર બે જ ખાતા, માત્ર બે જ ખાતા, રોકડ અને બેંક, રોકડ અને બેંક અસર પામતા હોય તેવા વ્યવહારને જમા ખર્ચી વ્યવહાર કહે છે. એમાં બે જ ખાતા આવે, કયા બે ખાતા આવે, એક રોકડ અને બેંક, આમાં બે જ પ્રકારના વ્યવહાર છે. એક વ્યવહાર છે રોકડ બેંકમાં ભરવી, રોકડ બેંકમાં ભરવી, અને બીજું રોકડ બેંકમાંથી ઉપાડવી. રોકડ બેંકમાં ભરો તો કયું ખાતું, કઈ આમનોન શું બને, બેંકમાં રોકડ ભરો, બેંકમાં રોકડ ભર્યા તો આમનોન શું થાય, 5000 રૂપિયા બેંકમાં ભર્યા અને આમનોન શું થાય, બેંક ખાતે ઉધાર તે રોકડ ખાતે, શું થયું, બેંક ખાતે ઉધાર તે રોકડ ખાતે. તો આમાં માત્ર ને માત્ર કયા બે ખાતા આવ્યા, રોકડ અને બેંક. તો જે વ્યવહારમાં માત્ર બે જ ખાતા આવતા હોય કે એમાં ખાલી રોકડ અને બેંક, બીજું કોઈ જ નહીં,
બરાબર, તો એવો વ્યવહાર એને કયો વ્યવહાર કહેવાય? જમા ખર્ચી વ્યવહાર. દાખલા તરીકે રોકડ બેંકમાંથી ઉપાડ્યા, 10,000 રૂપિયા બેંકમાંથી રોકડા ઉપાડ્યા, શું આમનોંધ થાય? આમનોંધ વિચારો, ભણી ગયા છો ને આમનોંધ? આમનોંધ વિચારો, 10,000 રૂપિયા રોકડા બેંકમાંથી ઉપાડ્યા, શું આમનોંધ થશે? રોકડ ખાતે ઉધાર તે બેંક ખાતે, આવું થાય? રોકડ ખાતે ઉધાર તે બેંક ખાતે, તેમાં પણ બે જ ખાતા એવા, એટલે બે જ વ્યવહાર છે. રોકડ બેંકમાં ભરવી અને રોકડ બેંકમાંથી ઉપાડવી, આ બંને જે છે એ કેવા વ્યવહાર થઈ ગયા? જમા ખર્ચી વ્યવહાર. જમા ખર્ચી વ્યવહારની બે બાજુ અસર આવશે, રોકડમાં પણ આવશે અને બેંકમાં પણ આવશે. જ્યારે કયો રોકડમેળ આપણે તૈયાર કરતા હોય? રોકડ અને બેંકના ખાનાવાળો, બરાબર. અને જ્યારે જમા ખર્ચી વ્યવહાર હોય, ખાસ ધ્યાન રાખજો, હવે જમા ખર્ચી વ્યવહાર હોય હોય ત્યારે ખાપાના ખાનામાં, આપણે ખાપાનું ખાનું રાખીએ છીએ ને, તો ખાપાના ખાનામાં જ ખ લખાય, શું લખાય? જ ખ લખવું પડે. જ ખ એટલે શું થાય? જમા ખર્ચી વ્યવહાર. ખાસ ધ્યાન રાખજો, ખાપાના ખાનામાં તમારે શું લખવું પડે? જ ખ લખવું પડે, જમા ખર્ચી વ્યવહાર. આ બધી જ વસ્તુ જે છે એ તમે દાખલો ગણો, બરાબર, એટલે તમને આપોઆપ મગજમાં ઉતરી જશે. પાકા ચોપડામાં આટલું લખી લેવાનું, આટલું લખી લેજો, દાખલો ગણી એટલે તમને આપોઆપ વસ્તુનો ખ્યાલ આવી જશે. હવે અત્યારે આપણે જે ગણવાનું છે રોકડ અને બેંકના ખાનાવાળો, રોકડમેળ ગણવાનો છે. જો ટેક્સ્ટબુકની અંદર સ્વાધ્યાયમાં આવી જાઓ, દાખલા નંબર 4 સુધી આપણે પૂરો કર્યો હતો, પાંચમો દાખલો, પાંચમા દાખલામાં આવી જાઓ. નીચેની માહિતી પરથી બરાબર જમા ખર્ચી વ્યવહારની આપણે વાત કરતા હતા, હું તમને બે ત્રણ ઉદાહરણ